હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 2 એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્ન એવો છે કે વિશ્વનું ત્રીજું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ અને ભારતનું બીજું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ આ ભારતના કયા રાજ્યમાં બનશે? ઓપ્શન આપેલા છે, આન્સર લખવાનું છે તમારે કોમેન્ટમાં, સાથે જેટલું પણ યાદ આવે એ લખવાનો પ્રયાસ કરવાનો કોમેન્ટમાં. ચલો શરૂ કરીએ આજનો વિડીયો 2 એપ્રિલના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ નાટોનો 31મો સભ્ય દેશ કયો બન્યો છે? તો હાલમાં જ છે નાટોનો 31મો સભ્ય દેશ બન્યો છે. અને આ 31મો સભ્ય દેશ કોણ બન્યો છે? 31મો સભ્ય દેશ બન્યો છે ફિનલેન્ડ. ઓપ્શન સી આપણો આન્સર થશે. તુર્કી છે. તુર્કીએ 2 દેશો છે એની નાટોમાં જોડાવા માટેની અરજી છે રોકીને રાખી હતી. તો એમાં એક તો ફિનલેન્ડ હતું અને બીજું કયું હતું? બીજું હતું સ્વીડન. તો સ્વીડન છે એ પણ નાટોમાં જોડાવાનું હતું અને ફિનલેન્ડ, આ બંને દેશો છે એ નાટોમાં જોડાવાની દરખાસ્ત નાટોમાં મૂકી હતી. બરાબર. હવે નાટોનો રૂલ એવો છે કે નાટોના 30 સભ્ય દેશો છે. ક્લિયર? તો આ નાટોના 30 સભ્ય દેશોમાંથી જો કોઈ પણ એક સભ્ય દેશ છે એ નવા સભ્ય દેશને જોડાવા માટેની અરજી છે એ નામંજૂર કરે તો એ નામંજૂર થઈ જાય. બરાબર, મીન્સ કે એ દેશ પછી જોડાઈ શકે નહીં. ક્લિયર? તો આમાં 30 સભ્ય દેશો છે, બરાબર, એની મંજૂરી હોવી આવશ્યક છે. એમાંથી એક પણ દેશ ના પાડે તો એ સભ્ય ના બની શકે. ક્લિયર? તો તુર્કીએ, સ્વીડન અને ફિનલેન્ડ બંનેની અરજી છે ઘણા ટાઈમથી રોકીને રાખી હતી. બાકી બધા દેશોએ અપ્રુવલ આપી દીધું, પણ હાલમાં જ છે હવે ફિનલેન્ડને એપ્રુવલ આપી દીધું છે. ક્લિયર? તો તુર્કીએ છે આ ફિનલેન્ડને મંજૂરી આપી દીધી ને હવે ફિનલેન્ડ છે નાટોનો 31મો સભ્ય દેશ બની જશે. નાટોનું પૂરું નામ આ તમને પરીક્ષામાં પૂછી શકે, નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન આ નાટોનું પૂરું નામ છે. અને ફિનલેન્ડની સદસ્યતા સામે છે રશિયાએ ઘણો વિરોધ પણ કર્યો, પણ છતાં પણ તુર્કી છે એને નાટોના વિસ્તરણને મંજૂરી આપી દીધી હાલ. અને બાકી ફિનલેન્ડ છે રશિયા સાથે કેટલી બોર્ડર ધરાવે છે એવો પણ પ્રશ્ન પૂછી શકે, કેમ કે આ બધા યુક્રેન, ફિનલેન્ડ, સ્વીડન આ બધા દેશો એવા છે કે જે રશિયા સાથે બોર્ડર ધરાવે છે. એટલા માટે છે રશિયા છે નાટોનું આ વિસ્તરણ છે એનો વિરોધ કરે છે. તો રશિયા છે એની સાથે ફિનલેન્ડ 1300 કિલોમીટર સુધીની બોર્ડર છે આ ધરાવે છે. અને બાકી 2022માં યુક્રેન ઉપર જે આક્રમણ થયું એનું પણ એક રીઝન છે નાટો છે. ક્લિયર? તો યુક્રેન છે નાટોમાં જોડાવા માટે જતું હતું, તો એના કારણે રશિયાએ યુક્રેન ઉપર એટેક કરી દીધો. અત્યારે જે યુક્રેન વાર ચાલે છે, રશિયા યુક્રેન વાર, એ પણ આ નાટોના લીધે જ શરૂ થઈ હતી. બાકી ફિનલેન્ડના વડાપ્રધાન છે એનું નામ છે સના મારિન. ફિનલેન્ડની કેપિટલનું નામ છે હેલ્સિંકી અને ફિનલેન્ડનું ચલણ શું છે તો કે યુરો. ઓકે, નાટોની અંદર કુલ 30 છે, હવે 31મો સભ્ય દેશ બન્યો ફિનલેન્ડ. અને બસ એટલું યાદ રાખીશું આમાંથી. વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે આ ક્યારે ઉજવાય છે? વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે છે આ 2 એપ્રિલે ઉજવાય છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે વર્લ્ડ ઓટિઝમ અવેરનેસ ડે અથવા તો વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ 2 એપ્રિલ 2023ના રોજ ઉજવવાનો. ઓટિઝમ અવેરનેસ ડે છે એની શરૂઆત 2008માં થઈ હતી. 2008માં સૌથી પહેલી વખત ઓટિઝમ અવેરનેસ ડે ઉજવાયેલો. 2023 માટેની થીમ યાદ રાખી લે, ટ્રાન્સફોર્મિંગ ધ નેરેટિવ કોન્ટ્રીબ્યુશન એટ હોમ, એટ વર્ક, ઇન ધ આર્ટ્સ એન્ડ પોલિસી મેકિંગ. એની 2023ની થીમ છે. ઓટિઝમના લક્ષણો બાળકના શરૂઆતના 3 વર્ષની અંદર જોવા મળતા હોય છે. ત્યારબાદ ધીમે ધીમે આ લક્ષણો વૃદ્ધિ પામે છે અને પછી ઓટિઝમથી છે પીડિત બાળક છે એનો માનસિક અને બૌદ્ધિક વિકાસ છે ઓછો થતો જાય છે અને સમાજમાં એ વ્યક્તિ છે સહેલેથી ભળી પણ નથી શકતા. તો આ બાબત પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે આ ક્યારે ઉજવાય છે? ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે આ 2 એપ્રિલે ઉજવાય છે, તો આન્સર આવશે 2 એપ્રિલ. તો હાલમાં જ 2 એપ્રિલ 2023ના રોજ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડેની ઉજવણી કરવામાં આવી હતી.
વર્ષ 1967 આ સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી થઈ હતી અને ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે એ આ વખતે 2023 એની જે મેઇન ઇવેન્ટ છે, લાસ્ટ ટાઈમ કેનેડામાં હોસ્ટિંગ કરવામાં આવ્યું હતું, આ વર્ષે ગ્રીસમાં કરવામાં આવ્યું છે. ક્લિયર? તો ગ્રીસની અંદર આ વખતે ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ બુક ડે ની મેઇન ઇવેન્ટ હોસ્ટ કરવામાં આવશે. કોણ ઉજવે છે? ઇન્ટરનેશનલ બોર્ડ ઓન બુક્સ ફોર યંગ પીપલ, એમના દ્વારા આ ઉજવાય છે. આનું મુખ્ય મથક સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. બાકી એક આવો જ દિવસ છે વર્લ્ડ બુક એન્ડ કોપીરાઇટ ડે, આ 23મી એપ્રિલે હોય છે. આ મહિનામાં જ આવશે 23 એપ્રિલે. હાલમાં જ નાસાના મૂન ટુ માર્સ મિશનના હેડ તરીકે કોની નિયુક્તિ થઈ છે? નાસા એક મૂન ટુ માર્સ નામનું મિશન કરે છે, ચંદ્રથી મંગળ ઉપરનું એક મિશન કરે છે. એના હેડ બન્યા છે એક ભારતીય મૂળના વ્યક્તિ અમિત ક્ષત્રિય. ઓપ્શન બી આપણો આન્સર થશે. અમિત ક્ષત્રિય છે એ મૂન ટુ માર્સ મિશનના હેડ તરીકે સિલેક્ટ થયા છે. ભારતીય મૂળના છે અમિત ક્ષત્રિય અને રોબોટિક એન્જિનિયર છે. એમના વિશે એટલું યાદ રાખીશું. બાકી ચંદ્ર ઉપર લાંબા ગાળાની હાજરી સ્થાપિત કરવા માટે આ પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે અને ત્યાંથી મંગળ ઉપરના ભાવિ મિશનની તૈયારી કરવામાં આવશે. નાસાનું પૂરું નામ એ તમને પૂછી શકે. નેશનલ એરોનોટિક એન્ડ સ્પેસ એડમિનિસ્ટ્રેશન આ નાસાનું પૂરું નામ છે. મુખ્ય મથક અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે અને નાસાની સ્થાપના 29 જુલાઈ 1958માં થયેલી. ડીઆરડીઓ છે એની સ્થાપના છે એ પણ 1958માં થયેલી. બાકી નાસા છે જૂન 2023 સુધીમાં 4 માનવો એને મંગળ ઉપર મોકલવાનું છે. આ પણ એક અગત્યનું નાસાનું મિશન છે. 4 હ્યુમન એને નાસા ક્યાં મોકલશે? તો કે મંગળ ઉપર મોકલશે, માર્સ ઉપર. હાલમાં વર્લ્ડ ફૂડ ઇન્ડિયા 2023 એની બીજી આવૃત્તિનું આયોજન કયા શહેરમાં કરવામાં આવેલું છે? વર્લ્ડ ફૂડ ઇન્ડિયા એની બીજી આવૃત્તિનું આયોજન હાલમાં જ કરવામાં આવ્યું છે અને આ આયોજન થયું છે નવી દિલ્હી ખાતે. તો આન્સર આવશે તો આની બીજી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે હાલમાં જ. અને આનું આયોજન કોણે કર્યું છે? ભારતનું કયું મંત્રાલય એની સાથે સંકળાયેલું છે? ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી મંત્રાલય. નવેમ્બર 2023માં નવી દિલ્હી ખાતે પ્રગતિ મેદાન ખાતે આનું આયોજન થશે. તો એ પણ આપણે યાદ રાખીશું. અને હાલમાં જ નવી દિલ્હીમાં કર્ટેન રાઇઝ ઇવેન્ટ નેશનલ મીડિયા સેન્ટર નવી દિલ્હી ખાતે યોજાઈ હતી. એના 5 મુખ્ય ઘટકો છે. 5 મુખ્ય ઘટકોમાં શેનો સમાવેશ થાય છે એવો ક્વેશ્ચન જીપીએસસીમાં વાક્ય સ્વરૂપે આવી શકે છે. તો બાજરી એટલે કે મિલેટ, શ્રી અન્ના ધ સુપર ફૂડ ઓફ ઇન્ડિયા એ નિર્માણ કરવું. નવીનતા અને ટકાઉપણું એ માટે ગ્રીન ફૂડ અપનાવવું. શ્વેત ક્રાંતિ 2.0 લાવવું એટલે કે શ્વેત ક્રાંતિ બીજી વખત લાવી આપણે ભારતની અંદર. ભારતને નિકાસ હબ તરીકે વિકસિત કરવું. ટેકનોલોજી અને ડિજિટલાઇઝેશન ઉપર ફોકસ કરવું. આ બધા આપણા 5 મુખ્ય ઘટકો છે આના વર્લ્ડ ફૂડ ઇન્ડિયા. હાલમાં જ પ્રકાશિત થયેલ પુસ્તક મુંડક ઉપનિષદ ધ બ્રિજ ટુ ઇમોર્ટાલિટી આના લેખક કોણ છે? જો લોન્ચ કોણે કર્યું પૂછે ને તો જગદીપ ધનખડે લોન્ચ કર્યું હતું, ભારતના ઉપરાષ્ટ્રપતિ. પણ એ પુસ્તકના લેખક પૂછ્યા છે તો એ ડોક્ટર કરણસિંહ છે, એમણે આ પુસ્તક લખ્યું છે અને લોન્ચ કર્યું હતું જગદીપ ધનખડે. પુસ્તકનું નામ છે મુંડક ઉપનિષદ ધ બ્રિજ ટુ ઇમોર્ટાલિટી. તમને થોડુંક આછા આછા અક્ષરમાં દેખાશે. અને તમને ખબર હોય તો આપણું જે રાષ્ટ્રીય વાક્ય છે, બરાબર, નેશનલ સ્લોગન એ શું છે? સત્યમેવ જયતે. તો એ પણ આપણે કયા ઉપનિષદમાંથી લીધું હતું? એ પણ આપણે લીધું હતું મુંડક ઉપનિષદમાંથી. તો કરણસિંહ દ્વારા પુસ્તક લખવામાં આવ્યું છે. મુંડક ઉપનિષદ એક પ્રાચીન સાંસ્કૃતિક વૈદિક ગ્રંથ છે. અથર્વવેદની અંદરથી આની રચના થઈ છે. ઓકે, અને ભારતની અંદર છે એક મુખ્ય ઉપનિષદ છે આ. અને હિન્દુ ધર્મના 108 ઉપનિષદોમાં મુક્તિકા સિદ્ધાંતમાં એ 5મા નંબરમાં સૂચિબદ્ધ કરવામાં આવેલો છે. સંરક્ષણ મંત્રાલયે 6 ડોર્નિયર 228 એરક્રાફ્ટ ખરીદવા માટે કઈ કંપની સાથે કરાર કર્યા છે? ડોર્નિયર 228 એરક્રાફ્ટની વાત આવે એટલે તમને ખબર પડી જવી જોઈએ કે અહીંયા હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ જ હોય, કેમ કે એમને લાયસન્સ મળેલું છે ડોર્નિયર 228 એરક્રાફ્ટ બનાવવાનું. એકચ્યુઅલમાં ડોર્નિયર 228 એરક્રાફ્ટ છે, ઓકે, એ STOL યુટિલિટી એરક્રાફ્ટ છે જે 1981 થી લઈને 1998 સુધી ડોર્નિયર
GmbH નામની કંપની છે એના દ્વારા ડિઝાઇન અને સૌથી પહેલી વખત આનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પાછળથી 1983માં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે એમણે આનું લાયસન્સ ખરીદી લીધું અને ઉત્તર પ્રદેશના કાનપુર ખાતે છે એનું ઉત્પાદન કરવાનું શરૂ કર્યું અને અત્યાર સુધીમાં 125 એરક્રાફ્ટ એણે બનાવી લીધા છે. ક્લિયર? બાકી ડોર્નિયર 228 એરક્રાફ્ટ છે હાઈલી વર્સેટાઇલ મલ્ટીપર્પઝ લાઇટ ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ છે અને આનું નિર્માણ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ કરે છે. બસ આટલું યાદ રાખશો ચાલશે. ચલો, હાલમાં જ કયા મંત્રાલય દ્વારા વુમન આઇકોન લીડિંગ સ્વચ્છતા એવોર્ડ એની પ્રથમ આવૃત્તિ શરૂ કરવામાં આવી? તો વુમન આઇકોન્સ લીડિંગ સ્વચ્છતા એવોર્ડ એની પ્રથમ આવૃત્તિ છે આ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે લોન્ચ કરી છે. આન્સર આવશે આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય. હરદીપસિંહ પુરી આવાસ અને શહેરી બાબતોના મંત્રી છે, તો એમણે 3 સપ્તાહનો એક સ્વચ્છોત્સવ નામનો ઉત્સવ છે એ પણ શરૂ કર્યો હતો. મહિલાઓની આગેવાની હેઠળ આ ઉત્સવ શરૂ કરવામાં આવ્યો છે અને બાકી આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય હેઠળ છે આ વુમન આઇકોન લીડિંગ સ્વચ્છતા એવોર્ડ છે એની પ્રથમ આવૃત્તિ જાહેર કરવામાં આવી છે. ક્લિયર? બાકી હાલમાં જ છે બીજી એક ઇમ્પોર્ટન્ટ વાત યાદ રાખજો, રમત ગમત વિભાગ, યુવા બાબતો અને રમત ગમત મંત્રાલય એમણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે એના અવસર ઉપર છે 10 માર્ચ થી લઈને 31 માર્ચ સુધી છે ખેલો ઇન્ડિયા 10 કા દમ ઇવેન્ટનું આયોજન કર્યું હતું. તો પ્રશ્ન એક એવો પૂછે કે ખેલો ઇન્ડિયા 10 કા દમ ઇવેન્ટનું આયોજન કયા મંત્રાલય કર્યું? તો યુવા અને રમત ગમત બાબતોનું મંત્રાલય. 31મી માર્ચ હમણાં 2 દિવસ પહેલા આનું સમાપન થઈ ગયું. અને બાકી આની અંદર 10 રમતો હતી અને ભારતના 10 શહેરોની અંદર આ રમત યોજાતી હતી. આમાં કોઈ લોકેશન યાદ રાખવાની સ્પેસિફિક જરૂરિયાત નથી કે કઈ લોકેશનમાં આયોજન થયું હતું, કેમ કે એટલું બધું ડીપમાં નહીં આવે. પ્રશ્ન આવશે ખાલી એટલો આવશે કયા મંત્રાલયે આયોજન કર્યું હતું ખેલો ઇન્ડિયા 10 કા દમ. H3N2 ના કારણે આ એક ઇન્ફ્લુએન્ઝા છે એનાથી 2 વ્યક્તિના મોત થઈ ગયા હાલમાં. આ સેનાથી H3N2 છે એ નીચેનામાંથી શેનો એક પ્રકાર છે? તો ઓપ્શન આપેલા છે તમને, કેનો પ્રકાર છે કહેવાનું છે, એક પ્રકારનો વાયરસ છે. ઓપ્શન સી આપણો આન્સર થશે, વાયરસ છે. H3N2 શું છે? તો એક પ્રકારનો વાયરસ છે જેનાથી હાલમાં 2 વ્યક્તિના મોત થઈ ગયા છે. એક હરિયાણામાં નિધન થયું, એક કર્ણાટકમાં થયું. એટલે એક સાઉથમાં એક નોર્થમાં નિધન થઈ ગયું આ વાયરસના કારણે. ભારતની અંદર છે કુલ 90 કેસ નોંધાઈ ગયા અત્યાર સુધીમાં અને H1N1 ના પણ કુલ 8 કેસ નોંધાયા હમણાં જ. અને તમને જો ખબર ન હોય તો તમને કહી દઉં, WHO છે એમણે 2009 જૂન 2009 H1N1 વાયરસ છે એના કારણે એક પેન્ડેમિક પણ જાહેર કર્યો હતો WHO, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. ઓકે, તો 7મી એપ્રિલે આપણે WHO ની સ્થાપના છે એને આપણે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. તો એમના દ્વારા પેન્ડેમિક જાહેર કરવામાં આવ્યો હતો H1N1 વાયરસ માટે. અને સ્વાઇન ફ્લૂ રોગચાળા તરીકે પણ ઓળખવામાં આવ્યો હતો અને ભારતમાં સ્વાઇન ફ્લૂ છે 2013માં વ્યાપક પ્રમાણમાં જોવા મળ્યો હતો. બસ એટલું યાદ રાખવાનું. ભારતની સૌથી મોટી યુવા સમિટ જેનું નામ છે નેશનલ યુથ કોન્ક્લેવ એ કયા શહેરમાં થઈ? આ થઈ નવી દિલ્હીમાં. તો નેશનલ યુથ કોન્ક્લેવનું આયોજન પણ નવી દિલ્હીમાં થયું. વર્લ્ડ ફૂડ ઇન્ડિયાનું આયોજન પણ નવી દિલ્હીમાં થયેલું. આ બધા એક સાથે જોડતા જશો ત્યારે તમને બધું યાદ રહેશે. તો 3 સંસ્થાઓ મળીને આના આયોજન કરે છે. એક તો ભારતનું આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય, યુવા બાબતોનો વિભાગ, ડિપાર્ટમેન્ટ ઓફ યુથ અફેર અને બાકી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ અર્બન અફેર. આ બધાએ ત્રણેય મળીને આનું આયોજન કર્યું. જીપીએસસીમાં એવું પૂછે કે નીચેનામાંથી કોણે નેશનલ યુથ કોન્ક્લેવનું આયોજન કર્યું? આમાંથી એકાદું ચોથું ઉમેરી દે, બરાબર? તો ધ્યાન રાખવાનું એમાંથી એક નહીં હોય. 3 યાદ રાખી લેવાના આપણે, આ 3 હશે. આપણે જેટલું છે એટલું યાદ રાખવાનું એટલે આપણને જે ના હોય આરામથી આવડી જાય. બાકી ઇવેન્ટ 2000 આ એક ઇવેન્ટ થઈ હતી G20 ની. તો G20 ના પ્રેસિડેન્સી હેઠળ છે અર્બન 20 અને યુથ 20 એના જોડાણ સાથે આને સંરેખિત કરવામાં આવશે. બાકી 2 અગત્યના કોન્ક્લેવ તમને યાદ રખાવી દો. આંતરરાષ્ટ્રીય આયુર્વેદ કોન્ક્લેવ એ ઉત્તરાખંડના હરિદ્વારમાં થયો હતો અને ઇન્ટરનેશનલ બાયો રિસર્ચ કોન્ક્લેવ એ હાલમાં જ મણિપુર રાજ્યમાં ઇમ્ફાલ ખાતે કરવામાં આવ્યો હતો. હાલમાં જ IBA વિશ્વ ચેમ્પિયનશિપ નવી દિલ્હીમાં યોજાઈ. આની ઇવેન્ટમાં સત્તાવાર મેસ્કોટ કયું બન્યું? એક હમણાં જ મેસ્કોટ બન્યું હતું શક્તિ, એ બન્યું હતું WPL માટે, વુમન્સ પ્રીમિયર લીગ માટે. એમાં વિજેતા કોણ બન્યું? વિજેતા બન્યું મુંબઈ ઇન્ડિયન.
ફાઇનલમાં કોને હરાવ્યું તો કે દિલ્હી કેપિટલને. ઓકે, આ તો વાત થઈ ગઈ, એનું રિવિઝન થઈ ગયું. હવે વાત કરીએ આનું મેસ્કોટ શું છે. મહિલા વિશ્વ ચેમ્પિયનશિપ આઈબીએ, એનું મેસ્કોટ છે વીરા. તો હાલમાં જ છે આઈબીએ મહિલા વિશ્વ ચેમ્પિયનશિપનું આયોજન નવી દિલ્હીમાં થશે અને આના મેસ્કોટ તરીકે વીરાને હાલમાં જ લોન્ચ કરવામાં આવ્યું, જે એક પ્રકારનો ચિત્તો છે. ક્લિયર? અને વીરા નામ આપવામાં આવ્યું છે, જે શક્તિ, બહાદુરી અને હિંમતનો પર્યાય શબ્દ છે. બાકી વાત કરું તો ઇન્ટરનેશનલ બોક્સિંગ એસોસિએશન એની સ્થાપના 1946માં થયેલી અને એના અધ્યક્ષ હાલમાં ઉમાર ક્રેમલેવ છે. એટલા પોઈન્ટ આપણે એમાંથી યાદ રાખીશું. હાલમાં ચીનના નવા રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાયું? જે પહેલા હતા એ જ છે શી જિનપિંગ. કેટલામી વખત ચૂંટાય એવું પૂછે તો ત્રીજી વખત છે ચીનના રાષ્ટ્રપતિ તરીકે એમને મુદત પ્રાપ્ત કરી છે. 3000 સભ્યોએ એમને સમર્થન આપ્યું કે ભાઈ તમે જ રાષ્ટ્રપતિ રહ્યો, અમારે બીજા કોઈ રાષ્ટ્રપતિની જરૂરિયાત નથી. બરાબર, તમે ચીનનું બહુ નામ ઊંચું કર્યું છે, તમે જ રહ્યો. ઓકે, તો ચૂંટણીમાં સામે અન્ય કોઈ ઉમેદવાર નહોતો. તો પ્રશ્નમાં એવું પૂછે કે શી જિનપિંગની સામે ઓપોઝિશનમાં કોણ હતું? તો લિયોંગ ફિયોંગ એવા બધા નામ આપી દે ને એકાદ ઓપ્શન એવો પણ હોય કે એક પણ નહીં, તો એ આપણો જવાબ હોય. ધ્યાન રાખવાનું. ત્રીજી વખત તે ચીનના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે. સેન્ટ્રલ મિલિટરી કમિશનના અધ્યક્ષ તરીકે પણ ત્રીજી વખત એમને ચૂંટવામાં આવે છે. બાકી વાત કરું તો ચીનની રબર સ્ટેમ્પની સંસદ પર સતત વાર્ષિક બેઠક દરમિયાન છે 63 વર્ષના લી કિયાંગ છે એ પ્રીમિયર બન્યા છે. એક રાષ્ટ્રપતિ પછીનો જે અગત્યનો હોદ્દો હોય ચીનમાં એ પ્રીમિયરનો હોદ્દો હોય છે. તો પ્રીમિયર તરીકે છે લી કિયાંગને પસંદ કરવામાં આવ્યો છે. કોનું સ્થાન લેશે? લી કેકેયાંગનું સ્થાન લેશે. એ પણ યાદ રાખવું હોય તો યાદ રાખજો. ઓકે, બાકી કરંટ અફેરનો આપણો કોર્સ તમે એપ્લિકેશનમાં બાય કરી શકો છો. આપણો પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો. હાલમાં માર્ચ મહિનાના તમામ કરંટ અફેરની ઈ મેગેઝિન અપલોડ થઈ ચૂકી છે. 4 વીકના અંક અને 4 વીકની ટેસ્ટ અપલોડ થઈ ચૂકી છે. બાકી એપ્રિલની જે હવે નવો અંક છે 8 એપ્રિલ પછી આવશે અને 8 એપ્રિલ પછી ટેસ્ટ હશે. ક્લિયર? તો જેમને પણ ઈચ્છા છે કરંટ અફેરનો કોર્સ આપણી વેબસાઇટમાંથી પણ ખરીદી શકો છો. બરાબર, લેપટોપ હોય તો મોટી સ્ક્રીનમાં વિડીયો લેક્ચર, ટેસ્ટ, પીડીએફ એ બધું જોઈ શકશો અને બાકી મોબાઈલ ફોનથી પણ એક્સેસ કરી શકશો. stareducation.net.in વેબસાઇટ છે, એપ્લિકેશન પણ છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલી હશે. મળીએ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.